જરા પેલા છેલ્લા પાંદડા સામે તો જો, તને એવું ન થયું કે પવન આવ્યું, પવન આવે ત્યારે પાંદડું હલતું કેમ નથી કે ફરકતું કેમ નથી? મારી વાલી આ બેરમનનું માસ્ટરપીસ છે. પાંદડું ખરી ગયાની રાત્રે એણે ત્યાં પાંદડું ચિતરી દીધું હતું. મેં જ્યારે વાર્તાનો અનુવાદ કર્યો ત્યારે આ વાર્તાનું નામ છેલ્લું પાંદડું એવું નથી આપ્યું, મેં એનું શીર્ષક આપ્યું છે માસ્ટરપીસ. મારી દ્રષ્ટિએ આ માઇકલ એન્જલોના મોઝિસ કરતા પણ વધારે સારું માસ્ટરપીસ છે. આ વાર્તા પરથી એક ફિલ્મ બનાવી હતી, poor old Bammy. Won't be the same without all that noise upstairs, stomping around, breaking things every time he finished a painting. He was a good friend of ours, Joe. Too bad he wasn't a better artist. I could never make head or tail out of anything he ever painted. I think you're wrong, Joe. He was a great artist. Someday I'll tell you how great. કહેવાય છે કે આજથી 101 વર્ષ પહેલા ઓ હેનરી મૃત્યુ પામ્યો. કવિઓ, લેખકો, સાહિત્ય સર્જકો એમ મરતા નથી. હું મહાનગરપાલિકામાં કામ કરું છું, રસ્તા ગટર લાઇટ પાણી સિવાય હું જન્મ અને મરણના દાખલા પણ આપું છું. હું મરણના દાખલા આપવાનો ઇનકાર કરું છું, આવા લેખકો મરતા નથી. સમજ્યા ચંદુભાઈ? થેન્ક યુ. અને પરેશભાઈ તો પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનથી, પણ એમની જે તન્મયતા છે અને સાહિત્યના સીધા વિદ્યાર્થી નથી પણ જે સાહિત્ય માટે જે પ્રીતિ છે અને અંતને બરોબર નાટ્યાત્મક કરીને પછી રજૂ કર્યો, અને બહુ મોટી વાત છે. મરને સે કુછ નહીં હોતા, જીને સહી સબ સંભવ હોતા હૈ, બહુ મોટી વાત છે. ને એ પેલો ઘરડો માણસ અને જીવાડવા માટે છેલ્લું પાંદડું ચિતરી જાય છે, એ ચિત્ર અચલ છે, એને ડાયમેન્શન નથી પણ અચલ છે. તો એનો જે ઉપયોગ કર્યો છે ઓ હેનરીએ, તો પરેશભાઈએ બહુ સારી રીતે અને દાખલા આપવામાં પણ હવે જીવનના દાખલા આપવાનું જે એમણે સ્વીકાર્યું છે. એક મોટા ડોક્ટર ચંદ્રકાંત શેઠના દીકરા અભિજાત, એના બાપાને કહે તમે જગત વિશે નકારાત્મક ન વિચારો તો આ વાન બધું મટી જશે. કદાચ બાપુ આવે ખરું પ્રણામ કરો, આ વાન કહેતો હતો. મોટો ડોક્ટર છે. આ ડોક્ટરો પણ કહે છે કે તમારે જીવવું હોય તો જગત વિશેનો અભિપ્રાય પણ વિધેયાત્મક બનાવો. અને આ ઓ હેનરીની વાર્તામાંથી પરેશભાઈએ બહુ સારી રીતે એ વાત ઉપસાવી આપી. તમારી આ જે પ્રીતિ છે, આ જે મુગ્ધતા છે, એને સલામ. અને આવા માણસો, આવા અધિકારીઓ એક એક નગરપાલિકાઓ મળે એવી ગુજરાત રાજ્યને પણ શુભેચ્છા.